राधा माधव कुंज बिहारी, जय राधा माधव कुंज बिहारी। गोपी जन वल्लभ गिरिवरधारी, गोपी जन वल्लभ गिरिवरधारी। यशोदानंदन व्रज जन रंजन, यशोदानंदन व्रज जन रंजन। यमुना तीरा वनचारी, यमुना तीरा वनचारी। जय राधा माधव कुंज बिहारी। हरे कृष्णा कृष्ण कृष्णा हरे हरे, हरे राम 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 हरे हरे। हरे कृष्ण माताजी। હરે કૃષ્ણ. ખૂબ ખૂબ આભાર તમારો હરે તમારી કૃષ્ણ સેવા માટે. માતાજી. હરે કૃષ્ણ સર્વેને. હરે કૃષ્ણ. સ્વાગત છે તમારું બધાનું આજે ભક્તિ સદાચારના ક્લાસમાં. શ્રી શ્રી રાધા ગોવિંદના ટેમ્પલ ઇસ્કોન બેંગલુરુ કોલાઈ તરફથી હું સર્વેનું હાર્દિક સ્વાગત કરું છું. ખૂબ ખૂબ વેલકમ. અમરીશનાથ કૃષ્ણ પ્રભુ, અનિતા માતાજી, ભાવિન પ્રભુ, દીપ્તિ માતાજી, હેમાંગી હરિપ્રદા માતાજી, જનાર્દન પ્રભુ, જીવેશ્વર કૃષ્ણચંદ્ર પ્રભુ, મોલી જાદવ માતાજી, નૈના માતાજી, નીતા માતાજી, નેહલ માતાજી, રતિલાલ પ્રભુ, સુરક્ષાબેન માતાજી, સ્વેની માતાજી, વિક્રમી કૃષ્ણદાસ પ્રભુજી, વ્રજરાની વિનીતા માતાજી, નીરુબેન ત્રિવેદી માતાજી અને હર્ષાબેન વૈદ્ય માતાજી. ખૂબનું હાર્દિક સ્વાગત બધાનું. ખૂબ જ હાર્દિક સ્વાગત છે. હરે કૃષ્ણ. દંડવત પ્રણામ. હરે કૃષ્ણ. પ્રણામ. હરે કૃષ્ણ માતા. દંડવત પ્રણામ. હરે કૃષ્ણ દંડવત પ્રણામ. મંગલાચરણ થી આપણે આજે અધ્યાયની શરૂઆત કરીએ. ભગવાનના ચરણોમાં વંદન કરીએ. ભગવાનને પ્રેમપૂર્વક પ્રાર્થના કરીએ. ઓમ અજ્ઞાન તિમિરાંધસ્ય જ્ઞાનાંજન ચક્ષુરુન્મીલિતમ येन तस्मै श्री गुरुवे नमः। श्री चैतन्य मनोभीष्टं स्थापितं येन भूतले स्वयं रूपः कदा मह्यं ददाति स्वपदान्तिकं। वन्देऽहं श्रीगुरो श्रीयुतपदकमलं श्रीगुरुन् वैष्णवांश्च श्रीरूपं सागरजातं सगण रघुनाथान्वितं तं सजीवं साद्वैतं सावधूतं परिजनसहितं कृष्णचैतन्यदेव श्रीराधा कृष्णपादान् सगण ललिता श्रीविशाखान्विताश्च। हे कृष्ण करुणा सिन्धु दीनबन्धु जगत्पते गोपेश गोपिका कान्त राधाकान्त नमस्तुते। तप्त कांचन गौरांगी राधे वृंदावनेश्वरी वृषभानुसुते देवी प्रणमामि हरिप्रिय। वाञ्छाकल्पतरुभ्यश्च कृपा सिन्धुभ्य एव च पतितानां पावनेभ्यो वैष्णवेभ्यो नमो नमः। नमो विष्णुपादाय कृष्णपृष्ठाय भूतले श्रीमते जयपताका स्वामिनिति नामिने। नमो आचार्यपादाय निताय कृपाप्रदायने गौरकथाधाम दयानगर ग्राम तारिणे। नमो विष्णुपादाय कृष्णपृष्ठाय भूतले श्रीमते भक्तिवेदान्त स्वामिनिति नामिने। नमस्ते सरस्वती देवे गौरवाणी प्रचारिणे निर्विशेषा शून्यवादी पाश्चात्य देशतारिणे। जय श्री कृष्ण चैतन्य प्रभु नित्यानंद श्री अद्वैत गदाधर श्रीवासादि गौर भक्त वृंद। हरे कृष्णा कृष्ण कृष्ण हरे हरे, हरे राम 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 हरे हरे। श्रील प्रभुपाद की जय। जय पताका स्वामी महाराज की जय। नाम निष्ठा प्रभु की जय। धर्मेश्वर कृष्णदास प्रभु की जय। अनंत अनंत कोटि वैष्णव वृंद की जय। हरे कृष्णा सर्वे ने। હરે કૃષ્ણ. હરે કૃષ્ણ. લેટ જોઈન્ટ થઈ હમણાં બધા જોઈન્ટ થયા છે એ બધાનું ખૂબ ખૂબ સ્વાગત છે. હરે કૃષ્ણ હરે કૃષ્ણ.
તો આજે આપણે વૈષ્ણવ એટિકેટ ભક્તિ સદાચાર જે આપણું સેશન છે એમાં ચોથો અધ્યાય આપણે જોવાનો છે આજે. આપણે 3 અધ્યાય જોઈ ગયા છીએ અને હવે આપણે ચોથો અધ્યાય જોવાનો છે કે ભક્તિ સદાચારમાં. તો એક વીક નો વચ્ચે ગેપ હતો, તો એ ગેપમાં કોઈએ વિડીયો જોયો યુટ્યુબ ના કે કઈ એને આપણે સદાચારને રિલેટેડ, કે એક વીકમાં બધું ભૂલાઈ ગયું? કોણ કહેશે મને? ચલો શોર્ટમાં કહી દો. ફર્સ્ટ સેફ આપણું હતું સેશન, એમાં આપણે શેના વિશે જોયું હતું? અત્યાર સુધીમાં કેટલું શીખી ગયા એ કહી દો. ચલો કોણ કહેશે? શોર્ટમાં કહી દો, અત્યાર સુધી આપણે કેટલું શીખ્યા છીએ? ચલો જેટલું કઈક યાદ હોય એટલું એડ્રેસ કરો. પેલા ચેપ્ટરમાં શું શીખ્યા? બીજા ચેપ્ટર? હરે કૃષ્ણ. બોલો. ચલો. મંદિરમાં જઈને પ્રથમ કોને વંદન કરવાના અને એની સિક્વન્સ શીખ્યા હતા. ઓકે, સરસ. ચલો એક એ પોઈન્ટ શીખ્યા હતા. પછી ભાવિન પ્રભુ બોલો. હરે કૃષ્ણ. હરે કૃષ્ણ માતાજી. એટલે આપણા પહેલા તો વૈષ્ણવ એટિકેટ્સમાં જે બધા સદાચાર આવે છે એ મંગલાચરણનું આપણે જે કરી રહ્યા છે એ બધાનું કેવી રીતે શું એટલે એનો ભાવાર્થ શું થાય છે એ સમજ્યા. પછીથી આપણે મંદિરમાં જઈએ છીએ તો દર્શન કેવી રીતે કરવા, દંડવત પ્રણામ કેવી રીતે કરવા, બરાબર. પહેલા નમસ્કાર કોને કરવા, પ્રણામ કોને કરવા. પછીથી આપણે આઈ થિંક બધા સદગોસ્વામીની કથા લીધી આપણે, 12 ગોસ્વામીની. એમની કથા લીધી. ઓકે, સરસ. હરી બોલ. હરે કૃષ્ણ. ચલો મોલી જાદવ માતાજી. હરે કૃષ્ણ. બોલો. હરે કૃષ્ણ માતાજી. પહેલા તો આપણે સૌથી પહેલા સદાચારની આપણા જીવનમાં ઓપરેશનલ ડેફિનેશન શું છે ને એ શીખ્યા કે સદાચાર એટલે શું, વૈષ્ણવ હોવા જોઈએ કેવા, લોકો આપણને જોઈને પ્રોત્સાહિત થાય, વૈષ્ણવ બનવા માટે પ્રેરાય એવા આપણા આચાર હોવા જોઈએ. બીજું એ શીખ્યા હતા કે નિયમોના ક્યારે દ્રઢપણે પાલન કરવું ને ક્યારેક એમાં થોડીક છૂટછાટ લેવી. અને મંદિરમાં જઈએ તો પહેલા કોને પ્રણામ કરવા, વિનીતા માતાજીએ કીધું એવી રીતે એની સિક્વન્સ શીખ્યા. હરે કૃષ્ણ. હરે કૃષ્ણ. ખૂબ સરસ. ચલો દીપ્તિપત માતાજી. હરે કૃષ્ણ. બોલો. હરે કૃષ્ણ માતાજી. ત્યારબાદ આપણે બાહ્ય અને આભ્યંતર સૂચિ વિશે શીખ્યા હતા કે આંતરિક રીતે આપણે કોઈ પણ ઈર્ષા, લોભ, મોહ, ક્રોધ એવા બધા જે ભાવો છે એ ન હોવા જોઈએ. અને બાહ્ય શુદ્ધિમાં સ્નાન કઈ રીતે કરવું જોઈએ, જો સ્નાન ના થઈ શકે તો આપણે કઈ રીતે આપણા શરીરને શુદ્ધ કરી શકીએ, જેમ કે બીમાર હોઈએ કે ક્યાંય ટ્રાવેલ કરતા હોય તો એ રીતે આપણે બાહ્ય અને આભ્યંતર શુદ્ધિ વિશે શીખ્યા હતા. ખૂબ સરસ. હરી બોલ.